ભવિષ્યમાં હોય તો મળ બાકી મળતું નથી મને તો મારા બાપના ગોખલે બેહાડેલી ખોડિયાલ મળી છે એ એટલે મારી જિંદગી જન્નત બની જશે માં કોઈ દાડો દેહમાં દગો ના કરતી ખોડિયાલ માના રાજ જોવા ના રાજગાદી જોવા ખોડિયાલ એ ના જોવો તાજ ક ના જોવો માં રૂપિયા ક ધન ક દોલત મારા ગરીબ ને તારો ખોડિયાનો સથવારો જોવો માં એ માં હોંભળજે વાત એ મારી ભાવનગર વરોણા